Don't express your anger, explain your anger. એક્સપ્રેસ કરશો ને એટલે સીધી આર્ગ્યુમેન્ટ સ્ટાર્ટ થશે ને પછી અહંકાર કે છે આ આર્ગ્યુમેન્ટમાં આપણે જીતવાનું જ રિઝલ્ટ ઓરિએન્ટેડ તમે બની જશો. યુ વોન્ટ ટુ વિન, યુ વોન્ટ ધી અધર પર્સન ટુ ટેલ યુ સોરી. બટ ઇન્સ્ટેડ ઓફ એક્સપ્રેસિંગ યોર એંગર, ઇફ યુ એક્સપ્લેન યોર એંગર, કે આટલું ઉત્તેજિત નહીં થાય. ઇફ યુ રિયલી વોન્ટ અ સોલ્યુશન, આટલું બધું ઉત્તેજિત નહીં થાય. બોઇલિંગ વોટરમાં કોઈ સોલ્યુશન નહીં મળે. તો શાંત થા. તને ખબર છે કે આ આવું જ છે, then why can't you increase your સહન શક્તિ a little bit? Explain your anger, because you have to learn to live with imperfections in the world. When I'm saying relationship with human beings, not with the divine, you have to learn to live with imperfections. There will be little pain and you should be ready. There were several porcupines, so it was so cold. ને ઠંડી અસહ્ય હતી. સો પોક્યુપાઇન્સની એક મીટિંગ થઈ કે વોટ ડુ વી ડુ. એટલે એક જણ કેમ આઉટ વિથ અ ગુડ સજેશન એન્ડ અ સોલ્યુશન કે આપણે બધા બહુ ચીટકીને રહીએ, ગ્રુપમાં રહીએ, જ્યાં રહીએ ત્યાં. સો દેટ ઇઝ અ ગુડ સોલ્યુશન. તો ઠંડી આપણે નહીં નડે. એટલે એ લોકો બધા રહેવા લાગ્યા, પણ એમાં એકના કાંટા બીજાને લાગે. સો દેર વોઝ સમ પેન. સો અગેન સેકન્ડ કોન્ફરન્સ કે હવે આ પેનથી મુક્ત કેમ થવું. એટલે એના લીડરે કીધું, સી વી હેવ ઓનલી 2 ઓપ્શન્સ, ઇધર ફ્રીઝ ટુ ડેથ, છૂટા રહો અને બધા મરી જાઓ, ઓર વી લીવ ઇન અ ગ્રુપ, એટલે હીટ ન બોલે, વોર્મથ બોલીએ, એન્ડ વી સ્ટાર્ટ એક્સેપ્ટિંગ ધોઝ ક્વિલ્સ કે જે થોર્ન્સ પ્રિક થાય છે, થોડું એના માટે તૈયાર થઈ જઈએ. So why don't you accept that little pain because the other person is different? Why don't you learn to live with imperfections instead of complaining, cribbing, crying always? Because આમ જ રહેવાનું છે. જો ઇમ્પરફેક્શન્સ તમે જગતમાં જીવવું હોય તો ઇમ્પરફેક્શન સાથે જીવો, અને દરરોજ થોડું સવાર સાંજ પરફેક્ટ સાથે જીવો, ડિવાઇન સાથે જીવો, ભક્તિના માધ્યમથી, ધ્યાનના માધ્યમથી, જ્ઞાનના માધ્યમથી.